ઝરખલીના બાર હનુમાન મંદિરે ભવ્ય ડાયરો યોજાયો. હજારો આદિવાસીઓ ઉમટી પડ્યા. નસવાડીના ચરખલી ગામે બાર હનુમાન મંદિરે ભવ્ય ડાયરાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આદિવાસી સમાજની સાંસ્કૃતિક ઉજાગર કરનાર અને ભજન ડાયરા ગરબાના ભવ્ય કાર્યક્રમોને તેમના કંઠથી સંગીતમય ભજનો ગીતો પીરસનાર મહેશ ભીલ ઉર્ફે બકો સાથે ઉર્વી રાઠવા, બંને નસવાડી તાલુકાના હોય, સાથે હાસ્ય કલાકાર હર્ષદ વસાવા વડોદરાથી આવ્યા હતા. લોક ડાયરો હોય, હજારોની સંખ્યામાં આદિવાસી લોકો સાથે રાજકીય નેતાઓ ડાયરામાં પહોંચ્યા હતા. ડાયરામાં કલાકારોને જે બક્ષિસ પડે તે નિયમ મુજબ તેમના હકની હોય, પરંતુ હનુમાન મંદિરનું કામ હોય અને કલાકારો નસવાડી તાલુકાના હોય, અંદાજિત 40,000થી વધુની બક્ષિસ તેઓને મળી હોય તે તમામ બાર હનુમાન મંદિરમાં આપી કલાકારની વાણીનો સદુપયોગ કર્યો હતો. નસવાડી તાલુકા પંચાયત પ્રમુખ રાજુભાઈ રાઠવા સાથે સમસ્ત આજુબાજુ ગ્રામજનો ડાયરાનું ભવ્ય આયોજન સાથે મહાપ્રસાદીનું સારું આયોજન કર્યું હતું. અલ્લા રખા પઠાણ ચડે. પહેલાં તો મારા આપ સૌને જય માતાજી. અને ઝરખલી ગામે બહુ જ પહેલી વાર અહીંયા આવી છું અને દાદા હનુમાનજીનું, બાળ હનુમાનજીનું અહીંયા ખાતમુહૂર્તની ખાસ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. એમાં મારા મોટાભાઈ બકાભાઈ, હાસ્ય કલાકાર અમારા હાર્દિકભાઈ, અમે બધા સાથે અહીંયા આવ્યા છે. જોકે અમારા ટીમલી કિંગ કહેવાય છે અમારા બકાભાઈ તો, પણ અહીંયા સૌ પ્રથમવાર મારું ગામ નજીક જ છે અહીંયા ઘટાસામાં. મને બહુ આનંદ થયો અહીંના ગામના વતની બધા જ બહુ જ પ્રેમ આપ્યો અને અહીંયા પ્રોગ્રામ કરીને મને અહીંયા મારા ગીતો સંભળાવીને બધાને આનંદ કરીને મને પણ બહુ મજા આવી અને બધાનો બહુ જ પ્રેમ મળ્યો. અને ખાસ તો અમે બધાય કલાકારે અહીંયા આગળ જે પણ આપણા મંદિર માટે હતું, ખાતમુહૂર્ત માટે જે સરસ મજાનો પ્રોગ્રામ ગોઠવ્યો હતો, તો જે પણ જે બક્ષિસ આખી આવી હતી એ બધી અમારા કલાકારોએ મંદિરમાં જ આપી છે. થેન્ક યુ. ભાઈ તમે તો અહીંયા મૂળ વતની વગાચના છો, આજે ઝરખલી ગામે આવ્યા છે, બોલો. આજે સુંદર મજાનો પ્રસંગ થયો છે, આપણા હનુમાનજી દાદાનું મંદિર ખાતમુહૂર્ત ભૂમિપૂજન. આમાં ગામના લોકોએ તેમજ બહારના લોકોએ બધાએ સારો સહકાર આપ્યો, તેમજ મારા વડીલો રાજુ કાકા છે બધાએ સહકાર આપ્યો છે, અમે લોકો બી સારો સહકાર આપ્યો. અને અહીં અમારા પર જે બી પૈસા પડ્યા, જે બી 10થી માંડીને 1,000 કે જે બી, એ અમે મંદિરમાં દાન કર્યું છે અને બધાનો સહકાર સારો મળ્યો છે. પ્રોગ્રામની મોજ આવી, લોકોને મોજ આવી,